નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ સુરતની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆતમાં આજે આપણે વાત કરવાના છે કોરોના વિશે. કારણ કે હાલમાં જે કોરોનાના કેસો આવી રહ્યા છે તે ખરેખર ચિંતા ઉપજાવે તેવા છે. કારણ કે ઓગસ્ટ મહિનામાં જ્યારે કેસો આવી રહ્યા હતા ત્યારે પણ 400 થી 450 જેટલા કેસો મેક્સિમમ આવી રહ્યા હતા, અને જો હાલના આંકડાની જો આપણે વાત કરીએ ને તો હાલમાં જે કેસો છે તે 600 થી વધારે આવી રહ્યા છે. ત્યારે આ તમામ વિશે આપણે વાત કરીશું, અને તેને માટે આપણે આવ્યા છે ડૉક્ટર દેવાંગી જોગલ પાસે, કે જેઓ જોગી આયુર્વેદિક નામનું ક્લિનિક ધરાવે છે. અડાજણ ખાતે ક્લિનિક છે, અને તેઓ 15 વર્ષનો અનુભવ ધરાવે છે, અને તેઓ MD આયુર્વેદમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે. તો દેવાંગીબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા ચેનલમાં. દેવાંગીબેન, સૌથી પહેલો મારો પ્રશ્ન કે હવે જે કોરોનાનો નવો સ્ટ્રેન આવ્યો છે તે પહેલાં કરતાં થોડો વધારે કહી શકાય કે ઘાતક છે, વધારે લોકોને અફેક્ટ કરે છે, તો હવેના જે કોરોનાનો સ્ટ્રેન છે તેમાં કયા પ્રકારના લક્ષણો જોવા મળે છે, પહેલાં કરતાં કઈ રીતનો ડિફરન્ટ છે? ફાઇન બેન, તમારો પ્રશ્ન ખૂબ જ સરસ છે અને સમય સૂચકતા ભર્યો છે. આ સમયની માંગ છે, કારણ કે લોકોને ખબર નથી પડતી. પહેલાં લોકોનું ગળું પકડાઈ જતું હતું, એમને શરદી ચાલુ થઈ જતી હતી, અને એમને ખબર પડતી હતી કે ભાઈ શરદી ખાંસી તાવ તો વાયરલ ઇન્ફેક્શન પણ હોઈ શકે અને કોરોના પણ હોઈ શકે, એટલે તરત જ એ લોકો ડૉક્ટર પાસે પહોંચી જતા હતા. હવેનું જે સ્ટ્રેન છે ને, એમાં એવું છે કે શરદી ખાંસી તાવ ઘણા કેસોમાં જોવા જ નથી મળતા. ખાલી બોડી એક હોય, શરીરમાં કડતર થતું હોય, અને આપણને એમ થાય કે આટલું ભયંકર કડતર, એકાદ તમે પેરાસિટામોલ આપો એટલે માણસ સારો થઈ જવો જોઈએ, એના બદલે કડતર વધતું જાય, અને પછી તમે રેપિડ કરાવો તો રેપિડ પોઝિટિવ આવે. એટલે એક આ પ્રકાર જોવા મળે છે. એવી જ રીતે બીજા પ્રકારમાં ડાયજેસ્ટિવ ડિસઓર્ડર્સ જોવા મળે છે, એટલે શરીરમાં અપચા જેવું લાગે, થોડુંક ડાયરિયા જેવું લાગે, થોડુંક વોમિટિંગ નોઝિએટિવ ફિલિંગ લાગે, અને પછી બીજે ત્રીજે દિવસે ખબર પડે કે ભાઈ આ રેપિડ પોઝિટિવ છે. સો આ બે મેઇનલી અમે પ્રેક્ટિકલી જે અનુભવીએ છીએ એ સિમ્ટમ્સ જોવા મળે છે, કે બોડી એક કડતર, ખૂબ અશક્તિ, અથવા તો ડાયજેસ્ટિવ ડિસઓર્ડર્સ. દેવાંગીબેન, તમે હમણાં જે લક્ષણો કીધા તે આપણે જોયું, પરંતુ આપણે હમણાં જે સિઝનની વાત કરીએ ને તો આ સિઝનમાં એમ પણ ઘણા બધા રોગો થતા જ હોય છે, અને શરદી ખાંસી આ સિઝનમાં વધારે પ્રમાણમાં થતું હોય, તો કઈ રીતે ડિફરન્સ કરી શકાય કે આ સામાન્ય શરદી ખાંસીના લીધે છે કે પછી કોરોના છે? ફાઇન, અગેઇન ખૂબ સરસ પ્રશ્ન. શરદી ખાંસી ઘણાને એલર્જીક હોય છે. હવે એલર્જીક હોય ને એની પણ આ સિઝન છે વધવા માટેની, બરાબર છે? આયુર્વેદમાં એવું કીધું છે કે વસંત ઋતુ એ કફના પ્રકોપની ઋતુ છે. એટલે શિયાળામાં મનુષ્યના શરીરમાં જે જામેલો કફ છે એ વસંતની ગરમીથી પીગળીને આ ઋતુમાં બહાર આવવાની કોશિશ કરે છે. એટલે શરદી ખાંસી તાવ વાયરલ ઇન્ફેક્શન હોય તો જનરલી એલર્જીક હોય તો એ વ્યક્તિને ખબર જ પડી જાય છે, પણ તમારે ઘરે બેસી રહેવાથી તમને જજમેન્ટ નહીં આવે. એટલે તમારે ડૉક્ટર પાસે જઈ અને બ્લડ ટેસ્ટ કરાવો, CBC, CRP, અથવા તો તમે રેપિડ ટેસ્ટ કરાવો અથવા RT-PCR કરાવો, એ જરૂરી છે. એ રિપોર્ટ આવ્યા પછી જ તમે ડિફરન્શિએટ કરી શકશો કે આ સામાન્ય વાયરલ ઇન્ફેક્શન છે કે આ કોરોના છે. બીજી એક મહત્ત્વની વસ્તુ, ઘણીવાર એવું હોય છે કે મને વાયરલ છે, આજે મારો રેપિડ નેગેટિવ આવ્યો, હવે હું એને બહુ આમ બાયપાસ કરું છું કે ઇટ્સ ઓકે, મને તો વાયરલ છે, મારાથી બીજે બધે જવાય, એમ કરીને હું બહાર ફરવા નીકળું છું તો વાતાવરણનો કોરોના હું કેચ કરી લઉં છું. અંદરના વાયરસ કોરોનાના વાયરસને ઇન્વાઇટ કરે છે કે ભાઈ આવી જા, અમે તો આ શરીરમાં છીએ જ. એટલે જેની ઓલરેડી ઇમ્યુનિટી લો છે એ વ્યક્તિ નિસ્ફિકર રહે છે, તો એ જ વાયરલ ઇન્ફેક્શન 4th-5th દિવસે રેપિડ પોઝિટિવ આવે છે અને કોરોનામાં કન્વર્ટ થાય છે. એટલે બિલકુલ એને બાયપાસ કરવાની જરૂર નથી, બને એટલું વહેલી તકે તમારા ડૉક્ટર પાસે પહોંચવાની જરૂર છે. તમે આ ખૂબ જ સરસ કીધું કે જો વાયરલ પણ હોય તો બેસી રહેવાની જરૂર નથી. પહેલાં આપણે બેસી રહેતા હતા કે ભાઈ ચલો ભાઈ શરદી ખાંસી છે, આપણે એને લેટ ઇટ ગો કરતા હતા, બટ હવે મેડિસિન લેવી ખૂબ જ જરૂરી છે. બીજો એક પ્રશ્ન મને પૂછવાનું મન થાય છે કે ઘણીવાર એવું થાય છે કે રેપિડ ટેસ્ટમાં પોઝિટિવ આવે છે, ત્યારબાદ જો આપણે ટેસ્ટ કરાવીએ ને 2 દિવસ પછી તો એ નેગેટિવ આવે છે, તો તેનું શું રીઝન છે? ફાઇન, હવે જુઓ, 2 વસ્તુ છે. રેપિડ ટેસ્ટ પોઝિટિવ આવે છે, અમે તો એવા લોકો જોયા છે કે રેપિડ નેગેટિવ આવે ને છતાંય સીટી સ્કેનમાં અમુક પર્સન્ટ એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળે. એટલે હું એવું માનું છું કે સૌથી સ્ટાન્ડર્ડ રેપિડ ઘણીવાર ડાઉટફુલ હોય છે ને, તો અમે રેપિડના ભરોસે નથી રહેતા, અમે RT-PCR કરાવીએ જ છીએ. એટલે RT-PCR એક એવી વસ્તુ છે કે જે કન્ફર્મ તમને સજેસ્ટ કરે છે કે ભાઈ આમાં ખરેખર કોરોનાની ઇમ્પેક્ટ છે કે નહીં, બરાબર છે? RT-PCRમાં જનરલી એવું હોય કે વધારે દિવસ લાગે આવતા, કદાચ હવે તો પ્રાઇવેટમાં તો તરત જ સેમ ડે આપણને RT-PCR મળી જાય છે, કદાચ સિવિલમાંથી આપણને 2 દિવસ લેટ મળે, તો એ કેસમાં તકલીફ વધારે હોય માણસને તો આપણે સીટી સ્કેનથી ડાયગ્નોઝ કરી શકીએ છીએ. અને દેવાંગીબેન, બીજું તમને એમ પૂછવાનું કે હમણાં જે કેસ આવી રહ્યા છે તે એક જણને જો કોરોના પોઝિટિવ હોય તો તે કેટલાને અફેક્ટ કરી શકે છે? કારણ કે એવું કહેવામાં આવે છે કે પહેલાં જે હતું તે ઓછા લોકોને અફેક્ટ કરતું હતું, પણ હવે જે સ્ટ્રેન બદલાયો છે ને તે વધારે લોકોને અફેક્ટ કરે છે.
ફાઇન, હવે હું એવું માનું છું કે કદાચ આપણે સંખ્યા ઉપર ન જઈએ કે પહેલાં 1-4 જણા અફેક્ટ થતા હતા, હવે 1-6 થાય છે. કોરોના કોરોના છે, બરાબર છે. એક ઘરમાં એક વ્યક્તિને કોરોના આવે ને, એટલે હું એવી સલાહ આપીશ કે ઘરના દરેક સભ્યો એની જોડે એવી રીતે જ બિહેવ કરો કે અમને બધાને પોઝિટિવ છે. એ વસ્તુ ગમે ત્યારે ગમે તેને સંક્રમિત કરી શકે છે. તમે દૂરથી પણ વધારે અવર જવરમાં હોવ, વધારે ક્લોઝ ટચમાં હોવ, વારંવાર એમના સંપર્કમાં આવો, તો ડેફિનેટલી એ બીજાને પણ થઈ શકે ને એના દ્વારા ત્રીજાને પણ થઈ શકે. એટલે હું એવું કહીશ કે નવો જે સ્ટ્રેન છે ને એમાં ઇમરજન્સીઓ ઓછી આવે છે કમ્પેરેટિવલી, પણ ઘણા બધાને એકસાથે ભરડો લઈ લે છે અને બહુ બધા એકસાથે એનો શિકાર બને છે. દેવાંગીબેન, આ કોરોનામાં આયુર્વેદિક કેટલું કારગર છે અને જો કોઈને થયું હોય તો તમે કઈ દવા કે કઈ રીતના સજેશન પ્રિફર કરશો? ફાઇન, આ વિશે આગળ પણ ઘણા બધે વાર હું બોલી છું, ઘણા બધા વિડીયો શેર કર્યા છે, પણ 2-3 વસ્તુ હું કહીશ કે કોરોનામાં અમે લગભગ 5-6 હજારથી વધારે લોકોને માત્ર આયુર્વેદ દવાથી સારા કર્યા છે. એટલે મારી એક ફરિયાદ પણ છે કે વેક્સિનેશન એ બધું થઈ રહ્યું છે, સાથે જો દેશી દવાઓ પર પણ સરકાર થોડુંક ફોકસ કરે અને ઘરે ઘરે દેશી દવાઓ વચ્ચે સંસમની વટી કે ગળોઘન વટી પહોંચાડવામાં આવી હતી, પણ એના કરતાં પણ કારગત ઘણી સારી દવાઓ આયુર્વેદમાં છે. અત્યારે હું 2-4 વસ્તુઓ તમને સજેસ્ટ કરવા માંગીશ કે લક્ષ્મી વિલાસ રસ ગોળી 1-1 ગોળી 3 વાર લઈ શકો. ફીવર છે, બોડી એક છે, તો તમે સંજીવની વટી 2-2 ગોળી 3 વાર લઈ શકો. આ એક એવું કોમ્બિનેશન છે કે જે ડાયજેસ્ટિવ ડિસઓર્ડર પર પણ કામ લાગશે. સીતોપ્લાદી ચૂર્ણ દિવસમાં 3 વાર ચાટી શકો. દ્વાત્રી દશાંક વાત કે ભારંગ્યાદિક વાત તમે 1-1 કપ સવાર સાંજ લઈ શકો. હળદર મીઠાવાળા પાણીના કોગળા કરી શકો. અને સૌથી બેસ્ટ, દિવસમાં 3 વાર સ્ટીમ લેવાની છે. એટલે આ એક પ્રાઇમરી કોમ્બિનેશન છે. કોઈ પણ ફેમિલી ડૉક્ટરને કે આયુર્વેદિક ડૉક્ટરને મળીને થોડીક એના અંડર ઓબ્ઝર્વેશન આ દવાઓથી જ અમે હજારો લોકોને સારા કર્યા છે. તમારા સિમ્પટમ્સ બદલાય એ પ્રમાણે થોડુંક ડોઝમાં વેરિએશન આવી શકે, પણ અગેઇન આયુર્વેદથી અમે અદ્ભુત પરિણામો કોરોનામાં મેળવ્યા છે. અને દેવાંગીબેન, બીજું એ કે અત્યારે અચાનક કેસો ખૂબ જ વધી ગયા છે, તો તેની પાછળનું તમે શું કારણ માની રહ્યા છો? ફાઇન, તમને કદાચ બેન યાદ હશે કે સ્વાઇન ફ્લૂ પણ લગભગ આ જ સિઝનમાં આવ્યો હતો. 2-4 વર્ષો પહેલાં જ્યારે સ્વાઇન ફ્લૂનો એકદમ એટેક થયો હતો ત્યારે લગભગ આ જ સિઝન હતી. ગયા વર્ષે પણ આપણે ફેબ્રુઆરી માર્ચની આજુબાજુ કોરોનાની શરૂઆત થઈ હતી. અત્યારે એનિવર્સરી સેલિબ્રેટ કરી રહ્યા છીએ એટલે પાછું યાદી આપે છે કે હું તો પીક પર હજી પહોંચી શકું છું. પણ આયુર્વેદ પ્રમાણે, આયુર્વેદમાં છે ને જનપદો ધ્વંસ વ્યાધિઓ કીધી છે કે એક સાથે આખા જ જનપદને ઉધ્વંસ કરી નાખે એવી કોઈક વ્યાધિ છે. સો એને જનપદોધ્વંસ વ્યાધિ થવામાં આ ઋતુ બહુ મોટી કારણભૂત છે. વસંત ઋતુ વખતે આપણે જે હોળી પ્રગટાવીએ છીએ એમાં આપણે જે ગાયનું છાણ નાખીએ છીએ, એ બધી વસ્તુઓ નાખીએ છીએ. અમારામાં એવું કીધું છે કે આટલી આટલી આયુર્વેદિક વનસ્પતિઓને જડીબૂટી સૂકી નાખીને એની હોળી પ્રગટાવવી જોઈએ, જેનાથી વાતાવરણ ક્લીન થાય. મેં જે કીધું કે વસંત ઋતુમાં કફનો પ્રકોપ થઈ અને શરીરમાં કફના રોગો થાય છે, સિમ્પલ તમે ઓરી જુઓ, અછબડા જુઓ, મિઝલ્સ, મમ્સ, ચિકન પોક્સ, એની આ ઋતુ છે. એટલે હંમેશા વાયરસ જો સ્ટ્રોંગ કોઈ ઋતુમાં થતું હોય ને તો મેક્સિમમ આ ઋતુ છે. જો આ ઋતુમાં આપણે એને થોડુંક મેનેજ કરી લઈએ ને તો પછી એમને એમ એનું બળ ઓછું થઈ જશે. એટલે ઋતુ પ્રભાવ અને આપણી રહેણીકરણી. એક વખત કોરોના થોડો ઓછો થયો એટલે આપણે ઓવર કોન્ફિડન્સમાં આવી ગયા, આપણને એમ છે કે બસ હવે શું, આપણે તો ગયો. અને એ જ ઓવર કોન્ફિડન્સમાં આવી જવાથી આપણે બધા સમૂહમાં બધે જવા માંડ્યા, બિંદાસ લગ્નોમાં મહાલવા માંડ્યા, એના પછી આ તકલીફ આપણને વધારે હેરાન કરે છે. એટલે તમે એમ કહી રહ્યા છો કે હમણાં જો કેસીસ વધશે પણ ધીરે ધીરે આ જે ઋતુ જશે અને આપણે પણ પ્રિકોશન નો ડાઉટ રાખવાની ચોક્કસથી જરૂરત છે તો ફરીથી કંટ્રોલમાં આવશે. અને બીજો એક સવાલ મને લાસ્ટમાં તમને પૂછવાનું મન થાય છે કે જે બધાના જ મનમાં છે કે વેક્સિન આવી ગઈ છે, તો વેક્સિન વિશે તમારું શું માનવું છે? ફાઇન, જુઓ, બહુ જ સીધું સાદું ગણિત કહું છું. વેક્સિન્સ આવી છે, લોકો એને સપોર્ટ કરે છે, સ્વાભાવિક છે. એક વેક્સિન લીધી હોય એને પણ થાય છે, 2 વેક્સિન લીધી હોય એને પણ થાય છે, 2 વેક્સિન લીધી હોય ને 15-20 દિવસ 30 દિવસ થઈ ગયા એને પણ થાય છે. સો એક જે આપણને ઓવર કોન્ફિડન્સ આવી જાય છે ને કે વેક્સિન લીધી હવે આપણે ચિંતા નથી, આપણે નથી માસ્ક પહેરવાની જરૂર, નથી સ્ટીમ લેવાની જરૂર, આપણે તો વેક્સિન લઈ લીધી એટલે એના એન્ટીબોડી શરીરમાં ડેવલપ થઈ ગયા, એ જે વસ્તુ છે તે બહુ ભયંકર છે. વેક્સિન્સ આપણા સપોર્ટમાં છે, પણ વેક્સિન લીધા પછી તમે સાવ નિસ્પીકર થઈ જાઓ કે અમને થવાની શક્યતા જ નથી એવું નથી. એક વાર જેને કોરોના થયો છે એને બીજી ત્રીજી ચોથી વાર પણ થયો છે, અને 2 વેક્સિન લીધેલાને પણ થયો છે. એટલે આપણે ચોક્કસ જ સાવચેતી જે આપણે રાખવાની છે એની અવગણના કરવાની નથી. અને છેલ્લે લોકોને શું મેસેજ આપશો?
ફાઇન, આમ તો મારી વાતમાં મેં ઘણું બધું વણી લીધું છે, મેસેજ આપવા જેવો આપી દીધો છે, છતાં પણ એક મારી દિલથી તમને રિક્વેસ્ટ છે, બીજું કંઈ કરો કે ન કરો, સિમ્પલ. હવે શું છે, એકાદ વર્ષ થઈ ગયું ને એટલે આપણે સ્ટીમ લેવાથી કંટાળ્યા છે, ઉકાળાથી કંટાળ્યા છે, પણ જેને કોરોનાની વેદના અનુભવી છે. મેમ, તમે હમણાં બોલ્યા છો કે સ્ટીમ લેવાથી કંટાળ્યા ને ઉકાળાથી કંટાળ્યા, તો મને એ સવાલ પૂછવાનું ખરેખર મન થાય છે, કારણ કે હમણાં એવી સિઝન છે કે ખૂબ જ ગરમી પડી રહી, તો આ સિઝનમાં ઉકાળા પીવા જોઈએ કે નહીં પીવા જોઈએ? ફાઇન, જુઓ, હું ઘણીવાર એમ કહું છું કે કદાચ ઉકાળા તમે પીશો, બરાબર છે, અને શરીરમાં તમને ગરમી કે એસિડિટી થશે, મારી પાસે પેશન્ટો આવે તો હું એનો ઓપ્શન આપું છું કે ઉકાળો પીવો, એની સાથે હું તમે અમુક એવા વસ્તુઓ કહું છું કે જે શરીરમાં પિત્ત નહીં વધારે. ધારો કે ધાણા સાકરનું પાણી, વરિયાળી સાકરનું પાણી, કાળી દ્રાક્ષનું પાણી. ઇનફેક્ટ હું કહું છું કે ધાણા સાકર વરિયાળી એને તમે ક્રશ કરીને એનો મુખવાસ બનાવી દો, દિવસમાં અડધી અડધી ચમચી 5-6 વાર લઈ લો, તો આ બધી વસ્તુ શરીરમાં ઠંડક કરે છે. પણ કદાચ ઉકાળો, જનરલી ઉકાળા એવા કોઈ ગરમ એક કપ પડતા નથી, પણ તમે બહુ જ સેન્સિટિવ છો અને તમને ઉકાળો ગરમ પડે છે તો ઉકાળો પણ પી લો, સાથે આ બધી વસ્તુ લઈ શકો, ગુલકંદ લઈ શકો, ખસનું શરબત લઈ શકો, તો આ બધી નારિયેળ પાણી લઈ શકો, આ બધી વસ્તુ સારી છે. એટલે આ પણ લો અને આ પણ લો, પણ ગરમી ગરમી કરીને પહેલાંને બાયપાસ કરશો ને તો કોરોનાની વેદના જે 18-15 દિવસ સહન કરવી પડશે એ ભયંકર હશે. તો થેન્ક યુ દેવાંગીબેન કે તમે અમારા દર્શકોને આટલી સરસ અને ઉપયોગી માહિતી પૂરી પાડી તેના બદલ. તો દર્શક મિત્રો, આ હતા દેવાંગીબેન જોગલ કે જેણે ચેનલ સુરત સાથે વિશેષ વાત કરી અને તેમણે જે જણાવ્યું છે, જે સજેશન આપ્યા છે તે જરૂરથી ધ્યાનમાં રાખજો, કારણ કે કોરોના એવો વાયરસ છે કે તમે જરા પણ બેદરકાર રહો ને તો તરત જ તમારા પર અટેક કરે છે. એટલે બેદરકાર રહેવાની જરૂર નથી અને જે પણ આપણે પ્રિકોશન્સ પહેલેથી લેતા આવ્યા છે તે હજુ પણ લેવાની જરૂર જ છે. અને વેક્સિન પણ આવી ગઈ છે, વેક્સિન લીધા પછી પણ કોઈએ પણ બેદરકાર રહેવાની બિલકુલ જરૂર નથી કે વેક્સિન લઈ લીધી છે તો હવે મારું કામ પતી ગયું, હવે હું બિંદાસ ફરી શકીશ, તેવું પણ માની લેવાની જરૂર નથી. અને આ જે તમે ઉપાયો કીધા છે દેવાંગીબેને, જે દવા તેમણે પ્રિફર કરી છે તે તમે અમલમાં કરશો તો ચોક્કસથી તમને ફાયદો થશે. કેમેરા પર્સન હરેશ ઠક્કર સાથે નિકિતા ચલિયાવાલા, ચેનલ સુરત.